ગુજરાતના પડેપડની ખબરો પર રહેશે અમારી નજર. 33 જિલ્લાના સચોટ અને નિપક્ષ નીડર અને ચાબાત પત્રકાર સાથે સમાચાર. માત્ર ને માત્ર સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ જોતા રહો. જોઈ ટીવી ચેનલ નંબર 008 પર તેમજ તમામ સોશિયલ મીડિયા પર મોજૂદ. સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. વિના મૂલ્યે 1 લાખના કોરોના વીમા કવચનો સીઆર પાટીલના હસ્તે શુભારંભ. મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા સુરતના નાગરિકો માટે સીઆર પાટીલ કોરોના કવચ વીમા યોજના શરૂ કરાઈ. આખા દેશમાં આ પ્રકારનો આ પહેલો કાર્યક્રમ છે સીઆર પાટીલ. તારીખ 1-5 મે દરમિયાન ઓનલાઈન લીધેલી પોલિસીનું પ્રીમિયમ સંસ્થા આપશે. 1 કરોડ રૂપિયાના પ્રીમિયમ સામે 100 કરોડ રૂપિયાની એસ્યોર્ડ રકમ થાય છે. શુભારંભ કાર્યક્રમમાં ઉદ્યોગપતિ, સામાજિક આગેવાનો અને રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. યુટ્યુબ મુક્તિ તિલક ચેનલ પર જીવંત પ્રસારણમાં હજારો લોકો જોડાયા. સુરત શહેરના તમામ સમાજના 18 વર્ષથી 65 વર્ષ સુધીના ભાઈ બહેનો માટે સુરતની સેવાભાવી સંસ્થા મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા સીઆર પાટીલ કોરોના કવચ વીમા યોજનાનો શહેરના ગોપીપુરા વિસ્તારમાં આવેલ શ્રી રત્નસાગર જૈન વિદ્યાશાળામાં તારીખ 1 મેથી શનિવારે સવારે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી આર પાટીલ સાહેબના વરદ હસ્તે શુભારંભ થયો હતો. આ અવસરે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે કોરોના કાળમાં લોકો અલગ અલગ પ્રકારે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, ત્યારે આ વિશિષ્ટ આયોજન ખરેખર પ્રશંસનીય છે. આખા દેશમાં આ પ્રકારનો આ પહેલો કાર્યક્રમ છે. આ માટે વડાપ્રધાન મોદીજીએ પણ શુભકામનાઓ પાઠવી છે. સુરેશભાઈ સમાજ અને સંસ્થાને આ કામ માટે અભિનંદન પાઠવું છું. આ યોજનાનું સંચાલન શહેરની જાણીતી સંસ્થા મુક્તિ તિલક ફાઉન્ડેશનના ચેરમેન શ્રી સુરેશજી શાહ દ્વારા કરવામાં આવી રહ્યું છે. શહેરના તમામ લોકો માટે કોરોના વીમા કવચ લેવામાં આવશે, જેમાં 18-65 વર્ષના સુધીના વય મર્યાદા છે. આઈએસબી લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીની કોરોના રસક પોલિસીની ટર્મ 195 દિવસની છે અને વીમાની રકમ 1 લાખની રહેશે. પોલિસી સવે ઓનલાઈન લેવાની રહેશે. દરેક વ્યક્તિઓને સમય બચે તેથી વ્યક્તિએ જાતે જ ઓનલાઈન પોલિસી લેવાની રહેશે. તેમાં એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા માંગેલા ડોક્યુમેન્ટ પૂરતી થતાં પોલિસી મળી જશે. આ પોલિસી તારીખ 1 મેથી 5 મે સુધીમાં થઈ જવાની રહેશે. આ સમયગાળામાં જ લીધેલી પોલિસીનું પ્રીમિયમ મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા પરત કરવામાં આવશે. વ્યક્તિ જાતે ઓનલાઈન પોલિસી લે ત્યારે તેનું પ્રીમિયમ તેણે જાતે જ ઓનલાઈન કરવાનું રહેશે. જ્યારે વીમાની પોલિસી મળે છે ત્યારે પોલિસીની ચેરો, આધાર કાર્ડ અને સંસ્થાનું એક ફોર્મ ભરોસો એટલે ચૂકવેલી પ્રીમિયમની પૂરેપૂરી રકમ મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા પરત આપી દેવામાં આવશે. આ યોજના શરૂ કરવાના હેતુ અંગે સુરેશ શાહે કહ્યું કે વર્તમાનમાં કોરોનાની કપરી પરિસ્થિતિ છે, લોકોને નિસ્વાર્થ ભાવે મદદરૂપ થવાના આશયથી આ આયોજન કરાયું છે. આ યોજના સુરત શહેરના કોઈપણ સમાજના 18 વર્ષથી 65 વર્ષ સુધીના ભાઈઓ બહેનો માટે છે. આ પ્રસંગે શ્રીમતી દર્શનાબેન જરદોશ, નિરંજનભાઈ ઝાંઝમેરા, હર્ષભાઈ સંઘવી, અરવિંદભાઈ રાણા, સંગીતાબેન પાટીલ, મેયર હેમાલીબેન બોઘાવાળા, ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોતાણી, પરેશભાઈ પેટલ, કિશોરભાઈ બિંદલ તેમજ કોર્પોરેટર મહાનુભવો તથા સુરત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું યુટ્યુબ મુક્તિ તિલક ચેનલ પર લાઈવ કરવામાં આવ્યું હતું, જેમાં હજારો લોકોએ કાર્યક્રમ નિહાળ્યો હતો, જેમાં પોલિસી અંગેની તમામ માહિતી દર્શકોએ ઓનલાઈન આપવામાં આવી હતી. આ પોલિસી માત્ર કોરોનાની સારવાર માટેની છે, જેમાં બીજા કોઈ સારવાર મળી શકશે નહીં. સરકાર માન્ય કોવિડ રિપોર્ટ અને સરકાર માન્ય હોસ્પિટલમાં 3 દિવસ વ્યક્તિ દાખલ થાય તો આ પોલિસીની 1 લાખ રૂપિયાની રકમ મળે. ત્યારે અમારી સંસ્થાનો એવો આશય છે કે શહેરના નાગરિકો વધુ સંખ્યામાં આ પોલિસી લે અને તેના પ્રીમિયમનો લાભ ભક્તિ સ્વરૂપ અમારી સંસ્થાને મળે. જો 10,000 લોકો આ પોલિસી લે તો 1 વ્યક્તિના 1 લાખ રૂપિયાના વીમા પ્રમાણે લગભગ પ્રીમિયમ 1 કરોડ જેટલું થાય અને તેની વીમાની રકમ 100 કરોડ રૂપિયા થાય છે. બ્યુરો રિપોર્ટ, સ્પીડ ન્યૂઝ 17, હરમેશ સત્યની સાથે. નમસ્કાર મિત્રો, આજે મુક્તિ તિલક ફાઉન્ડેશન જૈન સમાજની સંસ્થા દ્વારા કોરોનાના કપરા કાળમાં આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ પાસેથી પ્રેરણા લઈને એક નવું અભિયાન સુરતમાં કદાચ આખા દેશમાં પહેલું શરૂ કરવામાં આવ્યું છે કે લોકો કોવિડના સમયમાં પોતે પોતાનો 1 લાખ રૂપિયાનો કોવિડનો વીમો ઉતારે અને એની સામે પ્રીમિયમની રસીદ લઈને અહીંયા આવે તો એમણે ભરેલા પ્રીમિયમના પૈસા એને પાછા આપવામાં આવશે. આવા લગભગ અંદાજે 25,000 લોકો જો આ પ્રીમિયમ ને રસીદ લઈને આવશે તો 2.5 કરોડ રૂપિયા જેવી માત્ર રકમ આ સંસ્થા એમણે ભરેલા પ્રીમિયમની રકમ પાછી આપશે. આ 25,000 લોકોને જે પ્રીમિયમ 2.5 કરોડ રૂપિયા ભરવામાં આવશે એને કુલ ઇન્સ્યોરન્સની જે રકમ છે
એ લગભગ 2500 કરોડ રૂપિયા થાય છે. એટલે 2500 કરોડ રૂપિયાનો ઇન્સ્યોરન્સનો કવરેજ આ 2500 કરોડ રૂપિયાના પ્રીમિયમને કારણે લોકોને મળશે. મારી સૌને વિનંતી છે કે કોરોનાથી તો બચ્યું જ છે, પરંતુ સાથે સાથે આવું કવરેજ પણ એ લઈ લેવું જોઈએ. ને આવી સંસ્થાએ એક નવું ઉત્તમ નવું ઉદાહરણ બહાર પાડ્યું છે કે જેના કારણે લોકોને પ્રીમિયમના પૈસા પાછા આપે. આવો નવતર પ્રયોગ તો ગુજરાતમાં અને સુરતમાં શક્ય છે. આખા દેશને આમાંથી પ્રેરણા મળશે એ પ્રકારનું આ કાર્ય છે. હું સુરેશભાઈને અને એમની સાથે જોડાયેલા સૌ જૈન સમાજના અગ્રણીઓ, એમના સાથી મિત્રો, ભારતીય જનતા પાર્ટીના વિસ્તારના સૌ આગેવાનો, સાંસદ, ધારાસભ્યો સહિત સૌને કોર્પોરેટરોને અભિનંદન આપું છું કે આવું સુંદર મજાનો કાર્યક્રમનું એમણે આયોજન કર્યું છે અને આવા કપરા કાળની અંદર એક નવી સેવાનો રસ્તો એમણે ચીંધ્યો છે. ધન્યવાદ. સુરેશ શાહ, ચેરમેન મુક્તિદ્રા ફાઉન્ડેશન. આજના કાર્યક્રમમાં આપણે વીમા કવચ યોજનાનું ઉદ્ઘાટન રાખ્યું છે. માન્ય ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે આજના કાર્યક્રમનું ઉદ્ઘાટન થશે. કાર્યક્રમની અંદર શહેરના 18 વર્ષથી 65 વર્ષ સુધીની વયમર્યાદાના તમામ નાગરિકો માટે આપણે આ વીમાનું કવચ લઈ રહ્યા છીએ. 6.5 મહિના માટેનો આ વીમો છે. એમને 1 લાખ રૂપિયાના વીમાની રકમ મળશે અને લગભગ 600 રૂપિયાથી માંડી અને 1500 રૂપિયા સુધીનું એમને પ્રીમિયમ ભરવાનું આવશે. ઓનલાઈન SBI લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીનો એમને વીમો લેવાનો છે. એ વીમો લીધા બાદ એનું ટોટલ પૂરેપૂરું પ્રીમિયમની રકમ અમારી સંસ્થાની ઓફિસથી, અમારી સંસ્થા તરફથી દાતાઓના દ્વાન દ્વારા એમને મળી જશે પરત. આની અંદર અમે ટાર્ગેટ રાખ્યો છે કે 25,000 લોકો જોડાશે. આવો વિચાર એટલા માટે આવ્યો કે દરેક શહેરની દરેક સંસ્થાઓ કોઈને કોઈ પ્રકારે કોઈ આઇસોલેશન શરૂ કરી રહ્યું છે, કોઈ ઓક્સિજનનું કામ કરી રહ્યું છે, કોઈ ટિફિન સેવા કરી રહ્યું છે. અમને પણ એમ થયું કે આપણે પણ સંસ્થા દ્વારા કંઈક સેવા કરીએ. એવા એક બેઝથી અમને પણ આવો વિચાર આવ્યો. સી આર પાટીલ સાહેબ સાથે ચર્ચા કરી અને એમને કીધું કે આ કાર્ય સરસ છે, તું કર, અને એટલા માટે આપણે આ કોરોના કવચ લોકોને આપી રહ્યા છીએ.